વિદ્યાર્થી મિત્રો, ગણના ચેપ્ટરમાં ગણની સમજ, ગણ દર્શાવવાની રીતો, સ્વાધ્યાય 1.1 માં એક્ઝામ્પલ 1, 2 અને 3 સુધીનું કામ પૂર્ણ કર્યું છે. એક અગત્યના મુદ્દાની વાત કરીએ, સંખ્યા ગણ. ખૂબ ઉપયોગી ટોપિક છે. બધા જ સંખ્યા ગણોની આપણે ચર્ચા કરીશું. નંબર 1 માં n પ્રાકૃતિક સંખ્યા ગણ, નેચરલ નંબર્સ. પ્રાકૃતિક સંખ્યા ગણ એટલે નેચરલ નંબર પરથી એનો સંકેત n લીધેલો છે. પ્રાકૃતિક સંખ્યાઓ ગણમાં તમને ખબર છે 1 2 3 4 5 એમ અનંત સુધીની સંખ્યાઓ આવશે. અગાઉના ધોરણમાં તમે આની સ્પષ્ટતા કરેલી જ છે. આપણે ફરીથી એને યાદ કરીએ છીએ. પ્રાકૃતિક સંખ્યા ગણ જેનો સંકેત n નેચરલ નંબર પરથી n લીધો, એ પ્રાકૃતિક સંખ્યાઓમાં 1 2 3 4 5 6 એમ અનંત સુધી સંખ્યાઓ આવશે. બીજા નંબરમાં z પૂર્ણાંક સંખ્યા ગણ. આપણે નામ પણ યાદ રાખીશું, સંકેત પણ યાદ રાખીશું. પૂર્ણાંક સંખ્યા ગણ એટલે આમ ઇન્ટીજર નંબર્સ થશે. પણ અહીંયા પૂર્ણાંક સંખ્યા ગણને z કેમ દર્શાવ્યો છે? તો એના માટેનો સંકેત આપણને ch-1 શબ્દ પરથી z સંકેત લીધેલો છે. આ ch-1 શબ્દ એ જર્મન શબ્દ છે, જેનો અર્થ થાય છે, જર્મન ભાષામાં એનો અર્થ થાય છે પૂર્ણાંક. જર્મન ભાષામાં એનો અર્થ પૂર્ણાંક અથવા સંખ્યાઓ એવો થાય છે. અને એટલે પૂર્ણાંક સંખ્યા ગણમાં એનો સંકેત z આપેલો છે. અહીંયા પૂર્ણાંક સંખ્યાઓમાં પ્રાકૃતિક સંખ્યાઓ તો આવશે જ, 1 2 3 4 5 અનંત સુધી, પછી 0 -1 -2 -3 એમ અપ ટુ અનંત સુધીની સંખ્યાઓ આવશે. પ્રાકૃતિક સંખ્યાઓ કે જે ધન પૂર્ણાંકો કહીએ છીએ, એવા જ ઋણ પૂર્ણાંકો અને 0, આ બધી જ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા ગણમાં આવશે, જેને આપણે z વડે દર્શાવ્યું. ત્રીજા નંબરમાં q, જેને આપણે સમય સંખ્યા ગણ કહીશું. સમય સંખ્યા ગણ કહીશું, જે એક્ચ્યુઅલી કોશન્ટ TIQUOTINT કોશન્ટ શબ્દ પરથી એનો સંકેત q મૂકેલો છે. કોશન્ટનો મતલબ ભાગ થાય. એક્ચ્યુઅલી સમય સંખ્યાઓમાં પૂર્ણાંકો આવશે પ્લસ અપૂર્ણાંક સંખ્યાઓ આવશે. પૂર્ણાંક એટલે તો આપણે જે ગણ z લીધો તે અપૂર્ણાંકમાં 1/2 1/3 3/4 5/6 11/12 વગેરે આ બધી અપૂર્ણાંક સંખ્યાઓ છે. એ અપૂર્ણાંક સંખ્યાઓ એટલે 1 ના 2 ભાગ, 1 ના 3 ભાગ, 3 ના 4 ભાગ થશે વગેરે. એટલે કોશન્ટ એટલે ભાગ, અથવા તો બે સંખ્યાને ભાગવાથી મળતું ભાગફળ એમ થાય. એ કોશન્ટ શબ્દ પરથી અહીંયા એનો સંકેત q લીધેલો છે. અને q એટલે સમય સંખ્યા ગણ, જેમાં પૂર્ણાંક સંખ્યાઓ આવશે પ્લસ અપૂર્ણાંક. અપૂર્ણાંક એટલે આ ટાઈપની ધન ઋણ બધી જ આવશે. અહીંયા સમય સંખ્યા ગણ એને આપણે રેશનલ નંબર પણ કહીએ છીએ.
જેમાં પૂર્ણાંકો અને અપૂર્ણાંકો આવશે. ચોથા નંબરમાં વાસ્તવિક સંખ્યા ગણ. રિયલ નંબર. અને એના પરથી એનો સંકેત r લીધેલો છે. વાસ્તવિક સંખ્યા ગણમાં સમમ્ય સંખ્યાઓ આવશે અને અસમ્ય સંખ્યાઓ પણ આવશે. सम्य, रेशनल, असम्य, इरेशनल नंबर. असम्य संख्याओं में તમને ખબર છે √2, √3, પાઈ, e વગેરે આ બધી અસમ્ય સંખ્યાઓ છે. અને સમ્ય તો આપણે જે જાણીએ છીએ બધી જ ભેગી કરીએ એટલે વાસ્તવિક સંખ્યા ગણ થશે. આટલા ચાર ગણ વિશેનો તમે અભ્યાસ કરેલો છે. હજુ એક પાંચમો ગણ સી સંકર સંખ્યા ગણ, કોમ્પ્લેક્સ નંબર. એના પરથી એનો સંકેત સી આપે છે. આ સંકર સંખ્યા ગણનો અભ્યાસ આપણે 11મા ધોરણમાં જ પાંચમા પ્રકરણમાં ચેપ્ટર 5 માં એનો અભ્યાસ આવશે એ વખતે આપણે વધારે ચર્ચા કરીશું. અત્યાર સુધી તમે જે શીખ્યા હતા તે ચાર ગણો, एक प्राकृतिक संख्या गण 1 2 3 4 up to 2, z पूर्णांक संख्या गण जेमा प्राकृतिक એટલે કે ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને 0 આવશે. ત્યાર પછી સમ્ય સંખ્યા ગણ જેમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક આવશે. વાસ્તવિક સંખ્યા ગણ જેમાં સમ્ય અને અસમ્ય બધી જ સંખ્યાઓ આવશે. અગાઉના ધોરણમાં આ તમે ચારે ચાર ગણ વિશે જે ભણ્યા હતા એને ફરીથી આપણે યાદ કર્યા. પાંચમો સંકર સંખ્યા ગણ પાંચમા ચેપ્ટરમાં આપણે એની વિશેષ ચર્ચા કરીશું. વધુમાં આ ગણ જે લીધા આપણે એમાં એના અલગ અલગ ભાગ પાડેલા છે. દાખલા તરીકે z પ્લસ લઈએ. n એટલે તો પ્રાકૃતિક સંખ્યા ગણ 1 2 3 છે જ, પણ z માં ધન પૂર્ણાંક છે, ઋણ પૂર્ણાંક છે અને શૂન્ય પણ છે. જેમાં z પ્લસ એટલે ધન પૂર્ણાંક કોનો ગણ કહીશું અને એમાં 1 2 3 4 આવશે પ્રાકૃતિક સંખ્યાઓ અથવા એને ધન પૂર્ણાંકો પણ કહીશું. વધુમાં z માઈનસ તો એ ઋણ પૂર્ણાંકોનો ગણ કહીશું, જેમાં ઋણ પૂર્ણાંકો આવશે -3 -2 -1 0. સોરી 0 નહીં આવે, ઋણ પૂર્ણાંકો જ આવશે જેમાં -1 -2 -3 વગેરે. આમાં ધન પૂર્ણાંકો, આમાં ઋણ પૂર્ણાંકો. ખરેખર તો ગણ z કહીશું તો જેમાં ધન પૂર્ણાંકો આવશે, ઋણ પૂર્ણાંકો આવશે અને શૂન્ય, આ બધા જ ટોટલ લઈશું ત્યારે ગણ z થશે. એ પણ આપણે ધ્યાનમાં રાખીશું. આ પૂર્ણાંક સંખ્યા ગણ માટેના ભાગ પાડ્યા એની ચોખવટ કરી. વધુમાં એક ગણ w જેને આપણે પૂર્ણ સંખ્યા ગણ કહીએ છીએ, હોલ નંબર. એના પછી એને સંકેત w આપે છે. એ પૂર્ણ સંખ્યા ગણમાં 0 1 2 3 4 વગેરે આવશે. ધન પૂર્ણાંકો આવશે અને શૂન્ય આવશે. એને આપણે પૂર્ણાંક સંખ્યા ગણ કીધું. આપણે અલગ અલગ સંકેત ધ્યાન રાખીશું. z પ્લસ માં ધન પૂર્ણાંક, z માઈનસ માં ઋણ પૂર્ણાંક, z પ્લસ z માઈનસ 0 ટોટલ લઈએ તો z ગણ z થાય. બધી સંખ્યાઓમાં આવી ગઈ. પૂર્ણ સંખ્યા ગણ w જેને આપણે જેમાં આપણે 0 1 2 3 સંખ્યાઓ લઈએ છીએ. આ જ રીતે
યુગ્મ સંખ્યાઓ નો ગણ જેને ઈ વડે દર્શાવે ઇવન નંબર એના પરથી ઈ લીધો યુગ્મ સંખ્યાઓ એટલે આપણે જે પૂર્ણાંક સંખ્યા ગણ z લઈએ છીએ એમાં યુગ્મ 2 4 6 પછી એ રીતે 0 -2 -4 આ બધી યુગ્મ સંખ્યાઓ થશે 2 4 6 8 0 -2 -4 વગેરે જે યુગ્મ સંખ્યાઓનો ગણ થયો એ જ રીતે અયુગ્મ સંખ્યાઓનો ઓડ નંબર એના પરથી ઓ સંકેત લીધો છે અયુગ્મમાં 2 4 6 જેમ યુગ્મ હતા એમ અયુગ્મમાં 1 3 5 7 -1 -3 વગેરે આવશે જે અયુગ્મ સંખ્યાઓનો ગણ છે યુગ્મ અને અયુગ્મ સંખ્યાઓનો યોગ કરીએ બધા સાથે લઈએ તો z થશે z ના તમે અલગ અલગ ભાગ પાડ્યા ધન પૂર્ણાંકો ઋણ પૂર્ણાંકો શૂન્ય પછી યુગ્મ સંખ્યાઓ અયુગ્મ સંખ્યાઓ વગેરે જેવી જરૂરિયાત તમારે એ પ્રમાણેના સંકેત અને સંખ્યાઓ જે આવતી હોય ધ્યાનમાં રાખીશું આગળ ઉમેરીએ q પ્લસ q એટલે સમય સંખ્યા ગણ q પ્લસ માં ધન સમય સંખ્યા એનો ગણ થશે ધન સમય સંખ્યાઓ એટલે એવા x કે જે x belongs to q x greater than 0 0 થી મોટી બધી સમય સંખ્યાઓ લેવાની છે એવી જ રીતે q માઈનસ ઋણ સમય સંખ્યાઓ એનો ગણ લઈશું જેમાં બધી જ સમય સંખ્યાઓ પણ જે 0 થી નાની હોય અહીંયા q પ્લસ અને q માઈનસ અને 0 q પ્લસ q માઈનસ અને 0 આ બધી સંખ્યાઓ લઈશું તો ગણ q થશે એ પણ આપણે સાથે સાથે નોંધ રાખીશું આગળ 6 નંબરમાં r પ્લસ તો ધન વાસ્તવિક સંખ્યાઓ થશે આપણે દરેકના સંકેત ધ્યાનમાં રાખીશું જે રીતે z પ્લસ q પ્લસ r પ્લસ ધન સમય ધન વાસ્તવિક સંખ્યાઓ જેમાં એવી સંખ્યાઓ x આવશે કે જે x belongs to r x greater than 0 0 થી મોટી છે જેને આપણે ધન વાસ્તવિક સંખ્યાઓ કીધી એ જ રીતે r માઈનસ જેમાં ઋણ વાસ્તવિક સંખ્યાઓ આવશે ઋણ વાસ્તવિક સંખ્યાઓ એનો ગણ થશે જેને આપણે લખીએ તો એમાં x belongs to r x less than 0 તમે n અને z ને યાદીની રીતે લખી શકો છો q ના સભ્યો અને r ના સભ્યોને આપણે યાદીની રીતે નથી બતાવી શકતા એટલે આપણે એને ગુણધર્મથી સ્પષ્ટ કર્યા છે કે જેથી આપણને વધારે ખ્યાલ આવે હજુ આમાં એ પણ નોંધ કરીશું કે ગણ r એ r પ્લસ r માઈનસ અને 0 આ બધાનો ટોટલ સંખ્યાઓનો ગણ થશે જે r પ્લસ r માઈનસ અને 0 એ ટોટલ r થશે q પ્લસ q માઈનસ અને 0 એ q થશે દરેક સંખ્યા ગણમાં આપણે એના અલગ અલગ જે ભાગ પાડ્યા છે એની સ્પષ્ટતા કરીએ છીએ વધુમાં
આપણે જે પ્રાકૃતિક સંખ્યા ગણ n લીધો, પછી z લીધા, z માં આપણે ધન પૂર્ણાંકો, ઋણ પૂર્ણાંકો, 0, યુગ્મ સંખ્યાઓ, અયુગ્મ સંખ્યાઓ, એમ અહીંયા આપણે પ્રાકૃતિક સંખ્યાઓમાં જે અવિભાજ્ય સંખ્યાઓ છે, અવિભાજ્ય એની પણ સ્પષ્ટતા કરી. અવિભાજ્ય સંખ્યાઓ કઈ? આપણને વ્યાખ્યાની ખબર છે, વિભાજ્ય અને અવિભાજ્ય. અવિભાજ્ય સંખ્યાઓ એટલે જેને માત્ર બે જ અવયવ હોય, એક સંખ્યા પોતે અને બીજો 1. 1 અને સંખ્યા પોતે બે જ જેના અવયવ થાય એ બધી અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. તો આપણે વિચારીએ તો 1 પોતે અવિભાજ્ય નથી, 1 તો વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી. તો 2 એ અવિભાજ્ય સંખ્યા થશે જેને 1 અને 2 એમ બે જ અવયવ છે. 3 એને પણ 1 અને 3 એમ બે જ અવયવ છે. 5 એને પણ 1 અને 5 એમ બે જ અવયવ છે. તો 2 3 5 7 9 સોરી 9 નહીં આવે, 11 13 આગળ 15 16 17 19 20 21 22 23 આવશે. આગળ થોડા નોંધી આપણે 23 પછી 4 5 6 7 9 29 31 32 3 4 5 6 37 39 40 41 41 આવશે, 43 આવશે, 44 45 46 47 આવશે વગેરે 50 સુધીની આપણે સંખ્યાઓ લખી જે અવિભાજ્ય સંખ્યાઓ છે. આ અવિભાજ્ય સંખ્યાઓમાં પણ એક બીજી નોંધ કરો. તમે જુઓ આ અવિભાજ્ય સંખ્યાઓમાં માત્ર 2 જ એક એવી સંખ્યા છે કે જે યુગ્મ છે, બાકીની બધી અયુગ્મ છે. 2 યુગ્મ છે અને બાકીની બધી જ સંખ્યાઓ તમે નોંધ કરી શકો છો કે બાકીની a ને એના પછીની બધી જ જે અયુગ્મ છે. એટલે યુગ્મ અવિભાજ્ય હોય એવી સંખ્યા માત્ર 2 જ થાય છે, એ પણ નોંધી શકીએ, બાકીની બધી અયુગ્મ થશે. આ અવિભાજ્ય સંખ્યાની વાત કરી. વિભાજ્યની વાત કરીએ. વિભાજ્ય સંખ્યાઓ 1 એ વિભાજ્ય પણ નથી ને અવિભાજ્ય પણ નથી. 2 3 તો અવિભાજ્ય છે, તો 4 5 અવિભાજ્ય છે, 6 7 પછી 8 9 10 12 14 15 16 18 20 21 22 23 9 24 25 વગેરે. પછી તો બાકીની તમને એ ખ્યાલ છે. અહીંયા વિભાજ્યમાં જે સંખ્યાઓ છે એ યુગ્મ પણ હશે ને અયુગ્મ પણ હશે. પહેલી નોંધ આપણે અવિભાજ્યમાં જ કરી છે કે એક જ એવી સંખ્યા છે કે જે અવિભાજ્ય પણ છે અને યુગ્મ પણ છે, બાકીની બધી જ અયુગ્મ છે. એટલે આપણે એવી નોંધ કરી શકીએ યુગ્મ અવિભાજ્ય સંખ્યા માત્ર 2 જ છે, માત્ર 2 જ છે. એક જ એવી સંખ્યા છે કે જે યુગ્મ પણ છે અને અવિભાજ્ય પણ છે, બાકીની અવિભાજ્ય સંખ્યાઓ બધી જ અયુગ્મ છે. આ આપણે ક્યાંક જરૂર પડે તો એ પણ ધ્યાનમાં રાખીશું. અહીંયા બધા જ સંખ્યા ગણો અને સંખ્યા ગણોના અલગ અલગ ભાગ, એમાંથી અવિભાજ્ય સંખ્યાઓ, વિભાજ્ય સંખ્યાઓ, આ બધી જ આપણે ચર્ચા કરી. ખૂબ ઉપયોગી ટોપિક છે, વ્યવસ્થિત રીતે તૈયાર કરજો.